તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં થશો. તો અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને પહેલાં સૌ પ્રથમ જય દ્વારકાધીશ, જય માતાજી. તો મિત્રો આજ તમને જણાવી દઉં, આજ છે રામદેવજી મહારાજની બીજ. તો આપણે અત્યારે જઈએ છીએ રામપીરના મંદિરે. તો કન્ટિન્યુ વિડીયોના છેલ્લા સુધી બનાવી રહીજો આપણે. તો તમને રામપીર આપણે જઈ અને આપણે વિડીયો બતાવીએ. તો જો મિત્રો આપણે સબસ્ક્રાઈબ મળી ગયા છે. જો આ બધું જ્ઞાન શું છે, આની પર અમારે સારું બેન જવા